નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખબર ચેનલમાં। ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા ચોમાસું બેસશે ત્યાં સુધીમાં હજુ કેટલા માવઠા આવશે અને કઈ તારીખોમાં માવઠા આવશે તેને લઈને મોટી આગાહી કરવામાં આવી છે। તેમણે આગાહી કરતાં જણાવ્યું છે કે માવઠું જતું રહેશે એવું ન સમજતા હજુ જૂન મહિના સુધીમાં કેટલાય માવઠા આવશે। સાથે જ આવનારું ચોમાસું કેવું રહેશે તેની પણ આગાહી કરી છે। સાથે જ વાવાઝોડાને લઈને પણ મોટી આગાહી કરવામાં આવી છે। તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો। તે પહેલાં જો તમે મારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે। અંબાલાલ પટેલે ફરી એકવાર માવઠા અંગે મોટી આગાહી કરી છે। સાથે જ આવનારું ચોમાસું કેવું રહેશે તેને લઈને પણ મહત્ત્વની આગાહી કરી છે। અંબાલાલ પટેલે આગાહી કરી છે કે એપ્રિલ અને મે મહિનામાં પણ વરસાદ થવાની સંભાવના છે। ગુજરાતને હજુ પણ કમોસમી વરસાદથી છુટકારો મળશે નહીં। એપ્રિલ મહિનામાં વાતાવરણ સૂકું થશે અને તારીખ 10થી લઈને 16 વચ્ચે ફરી માવઠું થવાની આગાહી કરવામાં આવી છે। જ્યારે 22 એપ્રિલના રોજ અખાત્રીજના દિવસોમાં પણ માવઠું થવાની અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે। સાથે જ 2થી લઈને 8 મે વચ્ચે પણ માવઠું થવાની આગાહી કરવામાં આવી છે। જોકે અંબાલાલ પટેલ દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું છે કે મે મહિનામાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે અને જૂન મહિનામાં ભારે પવન સાથે વરસાદ પડશે। જોકે 17 જૂનની આસપાસ સારા વરસાદની શક્યતા છે। જોકે દક્ષિણ ગુજરાત અને દરિયા કિનારાના ભાગોમાં વરસાદની સંભાવના દર્શાવવામાં આવી છે। આમ જોવા જઈએ તો અંબાલાલ પટેલે તો છેક જૂન મહિના સુધી માવઠા વરસવાની આગાહી કરી છે। અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આ વખતનું ચોમાસું નબળું રહેશે। અંબાલાલ પટેલની આ આગાહીના કારણે ખેડૂતો અને લોકોમાં ચિંતા વધી ગઈ છે। ચોમાસાને લઈને આગાહી કરતાં તેમણે જણાવ્યું છે કે શરૂ વર્ષે 94% લઈને 95% જ વરસાદ પડવાનું અનુમાન છે। આમ આવનારું ચોમાસું નબળુંથી મધ્યમ રહેશે તેવી અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે। જોકે અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે 17મી જૂન બાદ આંધી અને વંટોળ સાથે વરસાદ પડી શકે છે। તેમણે જણાવ્યું કે વીજળીના કડાકા સાથે ઘણા વિસ્તારોમાં કરા પણ પડી શકે છે। આમ આવનારું ચોમાસું નબળુંથી મધ્યમ રહેવાની તેમણે આગાહી કરી છે। સાથે જ આ વર્ષે 94થી 95% વરસાદ પડવાનું તેમનું અનુમાન છે અને તેમણે જણાવ્યું છે કે આ વર્ષે ચોમાસુની શરૂઆતમાં બંગાળની ખાડીમાં વંટોળ લેવાની પણ શક્યતાઓ છે। તારીખ 10થી 16માં પુનઃ વરસાદ થવાની શક્યતા રહેશે। આ વખતે આંધી વંટોળ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે અને તારીખ 18-19 પછી વાદળવાયુ આવે અને 22 તારીખથી છેક લગભગ 30 તારીખ સુધીમાં હવામાનમાં પલટો આવે, જેમાં અખાત્રીજ આસપાસ પણ હવામાનમાં પલટો આવવાથી માવઠું થવાની શક્યતા રહેશે। 2થી 8 મેમાં પણ આંધી વંટોળ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે। પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જશે। એપ્રિલની પ્રી મોન્સૂન એક્ટિવિટી તો શરૂ થઈ ગણો અથવા તો ન ગણો, પણ મે માસમાં જે એક્ટિવિટી શરૂ થઈ જશે અને જૂન માસમાં વરસાદ આ વખતે પવન અને વાવાઝોડા સાથે થવાની શક્યતા જણાય છે। 17 જૂનની આસપાસ વરસાદની સારા વરસાદની શક્યતા છે, જે આદ્રા નક્ષત્ર સુધી ચાલે તેમ જણાય છે। જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે।